हेलो जय श्री कृष्ण दीकरा। चलो आज ना लेक्चर नी अंदर आप सबनु स्वागत छे। अने आजे आपणे संकीर्ण संयोजनो माटे मोस्ट इम्पोर्टंट पॉइंट भणवानो छे, अने ए छे संकीर्ण संयोजनो मां जोवा मळती समघटकता। हा, आ जे समघटकतानो पॉइंट छे ने दीकराओ, ए कॉम्पिटिटिव एग्जाम JEE अने NEET माटे मोस्ट इम्पोर्टंट पॉइंट छे। અને છેલ્લા બે વર્ષથી JEE ની અંદર આ કોન્સેપ્ટમાંથી એક ક્વેશ્ચન આવે જ છે, યાદ રાખજો। સમજી શકો છો આ ટોપિકનું ઇમ્પોર્ટન્સ કેટલું છે, છેલ્લા બે વર્ષથી કહું છું, યાદ રાખો। છેલ્લા બે વર્ષથી આ ટોપિકમાંથી ક્વેશ્ચન આવે છે, અને NEETમાં પણ દર વર્ષે એટલીસ્ટ આ ચેપ્ટરમાંથી પૂછાતા પ્રશ્નો પૈકી આનું ઇન્વોલ્વમેન્ટ હોય છે। એટલે આ ટોપિક છે ઇમ્પોર્ટન્ટ છે દીકરાઓ। આજે આપણે ભણશું કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડમાં જોવા મળતા સમઘટકો, તેની સમઘટકતા, તેના પ્રકાર, અને પૂરો પ્રયત્ન કરીશ દીકરાઓ કે તમને એકો એક પ્રકાર સરળતાથી સમજાઈ જાય। યાદ રાખજો, હું અત્યારે જે આ ટોપિક ભણાવવા જઈશ ત્યારે NCERT ટેક્સ્ટબુકની અંદર જે ટોપિક્સ અવેલેબલ છે એ, આ ઉપરાંત જે એ ટેક્સ્ટબુકની અંદર નથી પણ JEE અને NEET માટે ઇમ્પોર્ટન્ટ છે, તો એનું પણ ઇન્વોલ્વમેન્ટ આ જ ટોપિકમાં સાથે પૂરું કરીશ સમઘટકતાને અનુસંધાને। ક્લિયર? એટલે આજે આપણે જ્યારે સંકીર્ણ સંયોજનોના સમઘટકતાના પોઈન્ટની ડિસ્કશન કરીએ છીએ, તો ફરીવાર એકવાર કહીશ કે આ ટોપિક છે JEE NEET માટે ઇમ્પોર્ટન્ટ છે, અને NCERTમાં જે પોઈન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ નથી હું આ લેક્ચરમાં સાથોસાથ ટોપિકની સાથે જ પૂરું કરીશ, એટલે ધ્યાનમાં રાખવું। ચલો ક્લિયર? તો હવે આપણે શરૂઆત કરીએ દીકરાઓ, સંકીર્ણ સંયોજનોમાં જોવા મળતી સમઘટકતા કેટલા પ્રકારની હોય? વાસ્તવમાં દીકરાઓ સમઘટકતા બે પ્રકારની જોઈએ, એક અવકાશી સમઘટકતા અને એક હોય બંધારણીય સમઘટકતા। એટલે હું પહેલા એને ક્લાસિફાઈ કરીશ અને તમને એ ચોખવટ જરૂર કરીશ કે કયા પ્રકારના સમઘટકો સમઘટકતા દર્શાવે, કયા પ્રકારના બંધારણ કેવી સમઘટકતા દર્શાવે। ચાલો શરૂઆત કરીએ। સંકીર્ણ માં જોવા મળતી સમઘટકતા, દીકરાઓ આ સમઘટકતા મુખ્યત્વે બે પ્રકારની હોય છે, એક અવકાશીય સમઘટકતા અને બીજી છે બંધારણીય સમઘટકતા। અવકાશીય સમઘટકતા અને બંધારણીય સમઘટકતા, ચલો અવકાશીય સમઘટકતામાં પણ બે જુદા જુદા પ્રકાર રહેલા છે, જે પૈકી એક છે ભૌમિતિક સમઘટકતા, જ્યારે બીજી છે પ્રકાશીય સમઘટકતા, ઓપ્ટિકલ આઇસોમરિઝમ, જીઓમેટ્રિકલ આઇસોમરિઝમ એટલે કે ભૌમિતિક સમઘટકતા અને ઓપ્ટિકલ આઇસોમરિઝમ એટલે પ્રકાશીય સમઘટકતા, જીઓમેટ્રિકલ આઇસોમરિઝમ અને ઓપ્ટિકલ આઇસોમરિઝમ। જ્યારે બંધારણીય સમઘટકતાની અંદર જો વાત કરીએ ને દીકરાઓ, તો તેની અંદર આવશે બંધનીય સમઘટકતા, જેને કહેવાય લિંકેજ, લિંકેજ આઇસોમરિઝમ। ત્યારબાદ આવશે કોઓર્ડિનેશન સમઘટકતા, અને કોઓર્ડિનેશન સમઘટકતાને કહેવાય સવર્ગ સમઘટકતા, મોસ્ટ ઓફ કોઓર્ડિનેશન સમઘટકતા તરીકે જ વર્તાય છે, પણ ગુજરાતી શબ્દ છે એનો સવર્ગ સમઘટકતા। ત્યારબાદ આયોનીય સમઘટકતા અથવા આયનીય સમઘટકતા, જ્યારે લાસ્ટ પોઈન્ટ છે જલયોજન સમઘટકતા અથવા જલીયકરણ। આયોનિક આઇસોમરિઝમ અને એક હાઇડ્રેશન આઇસોમરિઝમ એટલે કે જલયોજન સમઘટકતા। ચલો દીકરો, આપણે આટલા પોઈન્ટ્સનો અભ્યાસ કરવાનો છે સ્પેશિયલી કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડના આઇસોમરિઝમ માટે।
પણ આજની તારીખમાં આપણે શરૂઆત કરશું ભૌમિતિક સમઘટકતા અને ડે બાય ડે આપણે આ પ્રત્યેક સમઘટકોનો અભ્યાસ કરી અને દરેક પ્રકારની એક્ઝામમાં તમને કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો આવડી જશે એ મારી જવાબદારી છે. ચલો રેડી, તો શરૂઆત કરશું ભૌમિતિક સમઘટકતા. દીકરાઓ, ભૌમિતિક સમઘટકતા માત્ર ચાર અને છ સવર્ગાંક ધરાવતા સંયોજનોના સંદર્ભમાં વાત કરીએ ને તો ભૌમિતિક સમઘટકતા બે સ્વરૂપે જોવા મળશે. એક મળશે સિસ ટ્રાન્સ પ્રકારની ભૌમિતિક સમઘટકતા અને એક મળશે ફેશિયલ અને મેરીડિયોનલ સમઘટકતા. યાદ રાખજો, ફેશિયલ અને મેરીડિયોનલ સમઘટકતા. ગુજરાતીમાં પણ ફેશિયલ મેરીડિયોનલ સમઘટકતા કહે છે, કઈ રીતે થાય છે એના વિશે આપણે ચર્ચા કરશું જ. તો સૌપ્રથમ આપણે આજે અહીંયા ફર્સ્ટ આ ટોપિકનો અભ્યાસ કરશું, ભૌમિતિક સમઘટકતા. અને એની અંદર એક આવશે સીસ અને ટ્રાન્સ પ્રકારની ભૌમિતિક સમઘટકતા અને બીજું આવશે ફેશિયલ અને મેરીડિયોનલ સમઘટકતા. ફેશિયલ અને મેરીડિયોનલ સમઘટકતા, સીસ અને ટ્રાન્સ સમઘટકતા. જે સ્પેશિયલી આ બંને પોઈન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ કેમાં છે દીકરાઓ, જુઓ ખાસ. ભૌમિતિક સમઘટકતા, આજે આપણે ભૌમિતિક સમઘટકતાનો પોઈન્ટ ડિસ્કસ કરીએ છીએ. ભૌમિતિક સમઘટકતામાં સીસ ટ્રાન્સ અને ફેશિયલ મેરીડિયોનલનો ઇન્વોલ્વમેન્ટ થાય છે. હવે આગળ વધીએ કે જ્યારે ચાર સવર્ગાંક ધરાવતા, દીકરાઓ અત્યારે તમને પહેલા આખે આખો એક ભૌમિતિક સમઘટકતાને રિલેટેડ ચાર્ટ બનાવી દઉં છું, પછી વન બાય વન આપણે એક્ઝામ્પલ્સ જોશું. તો ચાલો સૌપ્રથમ વાત કરીએ તો ભૌમિતિક સમઘટકતા માટે સીસ અને ટ્રાન્સ પ્રકારની સમઘટકતામાં એક ચાર સવર્ગાંક વાળા સંકીર્ણ સંયોજન અને બીજું છ સવર્ગાંક વાળા સંકીર્ણ સંયોજન. ખાસ યાદ રાખો દીકરાઓ, ચાર સવર્ગાક વાળા સંકીર્ણ સંયોજનો અને છ સવર્ગાક વાળા સંકીર્ણ સંયોજનો, આ બંને પ્રકારના સંકીર્ણ સંયોજનો છે એ સીસ અને ટ્રાન્સ સમઘટકતા, ભૌમિતિક સમઘટકતા દર્શાવી શકે. પણ યાદ કરો દીકરાઓ, ચાર સવર્ગાંકમાં તો બે પ્રકારના જુદા જુદા આકાર આવે. એક એસપી થ્રી સંકરણને આધારે સમચતુષ્ફલકીય આકાર હોય અને એક ડીએસપી ટુ સંકરણને આધારે સમતલીય ચોરસ આકાર હોય. તો આ બાબતને મગજમાં ઉતારીને ખાસ ધ્યાન રાખજો, કેમ કે માર્ક્સ કપાવવાની પોસિબિલિટી હવે અહીંયા છે. કે ચાર સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનોમાં ભૌમિતિક સમઘટકતાની વાત કરીએ તો તેમાં એસપી થ્રી સંકૃત એટલે કે સમચતુષ્ફલકીય આકાર ધરાવતા સંકીર્ણ સંયોજનમાં ભૌમિતિક સમઘટકતા જોવા મળતી નથી. એટલે યાદ રાખવું ખાસ, માત્ર સમતલીય ચોરસમાં જ ભૌમિતિક સમઘટકતા જોવા મળે છે. તો લખવું જરૂરી છે. તો આ બધા પોઈન્ટ્સને આપણે લખી નાખીએ તો ખાસ યાદ રાખજો દીકરાઓ, એમાં પણ વાત કરીએ તો SP3 એટલે કે સમચતુષ્ફલકીય સંકીર્ણ સંયોજન માં ભૌમિતિક સમઘટકતા જોવા મળતી નથી. તો કેમાં જોવા મળે? તો માત્ર DSP2 સંકરણ એટલે કે સમતલીય ચોરસ આકાર ધરાવતા સંયોજનોમાં જ આ પ્રકારની ભૌમિતિક સમઘટકતા જોવા મળશે. તો એ પણ નોટ ડાઉન કરીએ. જોજો દીકરાઓ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એસપી થ્રી માં જોવા મળતી નથી, જ્યારે ડીએસપી ટુ એટલે કે સમતલીય ચોરસ, સમતલીય ચોરસ રચના ધરાવતા સંકીર્ણ સંયોજનોમાં જોવા મળે છે. યાદ રાખજો, ખાસ છે, ધ્યાન રાખજો. જરા કઈ ભૂલ કરી ગયા દીકરાઓ તો માર્ક પણ નીકળી જશે તમારા હાથમાંથી. ચાર સવર્ગાક ધરાવતા સંકીર્ણ સંયોજનોમાં જેમાં એસપી થ્રી સંકરણ છે, મતલબ કે જેનો આકાર સમચતુષ્ફલકીય છે, તેમાં આ પ્રકારની સમઘટકતા નહીં જોવા મળે, ભૌમિતિક સમઘટકતા નહીં જોવા મળે. પણ સીસ ટ્રાન્સ સમઘટકતા જોવી હોય તો ડીએસપી ટુ સંકરણ સમતલીય ચોરસ આકાર ધરાવતા સંકીર્ણ સંયોજનોમાં જ સીસ ટ્રાન્સ સમઘટકતા જોવા મળશે. એટલે દીકરાઓ, મેં તમને પહેલા જ કીધું હતું કે
તમારા માઇન્ડમાં જો કોઈ પણ સંકીર્ણ સંયોજનોના આકાર ક્લિયર હશે ને તો આ બધું સોલ્વ થશે. પણ એ આકાર ક્લિયર કરવા માટે માઇન્ડમાં ફિટ કરી રાખજો કે જ્યારે ચાર સવર્ગાંક પ્રબળ લિગેન્ડ એટલે ઓલમોસ્ટ કેસીસમાં આંતરકક્ષક સંકીર્ણ સંયોજનની રચના થાય DSP2 પ્રબળ લિગેન્ડ હોય ત્યારે, પરંતુ અમુક અપવાદરૂપ કેસીસ હતા કે જેમાં પ્રબળ લિગેન્ડ હોવા છતાં SP3 સંકરણ હતા. યાદ કરો કયા કયા હતા. એક NiCO4, એક ZnNH3+2, એક NiCN4, આખાઈ ઉપર -4 ચાર્જ. રેડી? તો આવા સંકીર્ણ સંયોજનો એવા હતા કે જેના બંધારણમાં પ્રબળ લિગેન્ડ હતો છતાં પણ તે SP3 સંકરણ ધરાવતું હતું. મતલબ કે તેવા પ્રકારના સંયોજનો. આ ઉપરાંત નિર્બળ લિગેન્ડ ધરાવતા ચાર સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનોમાં કે જેમાં SP3 સંકરણ થાય છે કે જેનો આકાર સમચતુષ્ફલકીય છે તેમાં સિસ ટ્રાન્સમ ઘટકતા જોવા નહીં મળે. પણ જેનો આકાર સમતલીય ચોરસ છે, કેવો? સમતલીય ચોરસ આકાર ધરાવે છે તેની અંદર સિસ ટ્રાન્સ ભૌમિતિક સમઘટકતા જોવા મળશે. મતલબ કે DSP2 હાઇબ્રિડાઇઝેશન ક્યારે? જ્યારે પ્રબળ લિગેન્ડ જોડાયેલા હોય, ચાર સવર્ગ સહસંયોજક બંધ બને. આ ઉપરાંત એમાં પણ અપવાદરૂપ કેસ હતો PDCl4-2 અને PTCl4-2 કે જેમાં લિગેન્ડ નિર્બળ હોવા છતાં તે DSP2 સંકરણ ધરાવે છે, તેનો આકાર સમતલીય ચોરસ છે. આથી PDCl4 અને PTCl4-2 પ્રકારના સંકીર્ણ સંયોજનો પણ આ પ્રકારની સમઘટકતા દર્શાવશે, કેમ કે તેનો આકાર સમતલીય ચોરસ છે. એટલે આ ચાર સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનની વાત કરી ગયા. જ્યારે છ સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનો સિસ અને ટ્રાન્સ સમઘટકતા બતાવી શકે, પછી ભલે તે પ્રબળ લિગેન્ડ ધરાવતા હોય કે નિર્બળ લિગેન્ડ ધરાવતા હોય, કોઈ પણ છ સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનો છે આ પ્રકારની સમઘટકતા જો દર્શાવી શકે. પણ ક્યારે છ સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજન બતાવશે એના વિશે આપણે આગળ ચર્ચા કરીએ. ત્યારબાદ ફેશિયલ અને મેરીડિયોનલની વાત કરીએ તો માત્ર છ સવર્ગાંક વાળા સંકીર્ણ સંયોજનો આ પ્રકાર ની સમઘટકતા દર્શાવશે. એટલે દીકરાઓ, છ સવર્ગાંક વાળા જે સંકીર્ણ સંયોજનો છે ને, એમાં તો સ્પેશિયાલિટી છે કે તે સિસ અને ટ્રાન્સ પ્રકારની ભૌમિતિક સમઘટકતા પણ દર્શાવી શકશે અને ફેશિયલ અને મેરીડિયોનલ પ્રકારની ભૌમિતિક સમઘટકતા પણ બતાવી શકશે. તો છ સવર્ગાંક વાળા સંકીર્ણ સંયોજનોના બંધારણમાં કંઈક ઇમ્પોર્ટન્સ છે, બેમાં એવું તે કંઈક જુદાપણું છે કે જેની અંદર બંને પ્રકારની સમઘટકતાઓ અલગ પડે છે, પણ તે આપણે ઇન્ડિવિઝ્યુઅલ જ્યારે આની ચર્ચા કરશું ત્યારે ડિટેલમાં જોશું. પણ આ મેં તમને સ્પેસિફાઈ કર્યું છે કે કોણ સિસ ટ્રાન્સ સમઘટકતા બતાવશે. યાદ રાખજો દીકરાઓ, ફટાફટ રિવાઇઝ કરીએ. ભૌમિતિક સમઘટકતા, પ્રકાશીય સમઘટકતા, એક એ પ્રકારની અવકાશીય સમઘટકતા છે. બીજી છે બંધનીય સમઘટકતા, આપણે પછી ડિસ્કસ કરશું. બંધનીય સમઘટકતામાં પ્રકાર જોઈએ, બંધનીય કોઓર્ડિનેશન, બરાબર. બંધારણીય સમઘટકતામાં એટલે કે કોન્સ્ટિટ્યુશનલ આઇસોમરિઝમમાં લિંકેજ આઇસોમરિઝમ એટલે કે બંધનીય સમઘટકતા, સવર્ગ સમઘટકતા, કોઓર્ડિનેશન આઇસોમરિઝમ, રાઈટ, આયોનિક સમઘટકતા અને જલયોજન સમઘટકતા. અવકાશીય સમઘટકતાના બે પ્રકાર, ભૌમિતિક અને પ્રકાશીય. ભૌમિતિક સમઘટકતાને જોવો ફટાફટ, સિસ અને ટ્રાન્સ પ્રકારની ભૌમિતિક સમઘટકતા, ફેશિયલ અને મેરીડિયોનલ પ્રકારની સમઘટકતા. દીકરાઓ યાદ રાખજો, ફેશિયલ અને મેરીડિયોનલ માત્ર ને માત્ર છ સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનો જ દર્શાવશે. પણ ચાર સવર્ગાંક વાળા અને છ સવર્ગાંક વાળા સંકીર્ણ સંયોજનો સિસ ટ્રાન્સ બતાવી શકે. ઇટ મીન્સ કે ચાર સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજન ફેશિયલ મેરીડિયોનલ નહીં બતાવે, તે માત્ર છ સવર્ગાંક વાળા. પણ સિસ અને ટ્રાન્સ માટે ચાર અને છ સવર્ગાંક વાળા સંકીર્ણ સંયોજન છે એ ભૌમિતિક સમઘટકતા બતાવશે. સિસ ટ્રાન્સ જેમાં ચાર સવર્ગાંકમાં પણ સ્પેશિયલ કેરેક્ટર SP3 હાઇબ્રિડાઇઝ સમચતુષ્ફલકીય રચના હશે તે ભૌમિતિક સમઘટકતા નહીં બતાવે. પણ DSP2 સંકરણ ધરાવે છે, સમતલીય ચોરસ આકાર ધરાવે છે, તે ભૌમિતિક સમઘટકતા દર્શાવશે, રાઈટ. તો હવે દીકરાઓ આપણે આગળ વધીએ. ચાર સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનોમાં જોવા મળતી સમઘટકતા, તેની અંદર બધા પોઈન્ટ્સ ઇન્વોલ્વ કરશું. કોમ્પિટિટિવ એક્ઝામ માટે JEE નીટ માટે પણ એક્સ્ટ્રા એક્ઝામ્પલ છે, એક્સ્ટ્રા બંધારણ છે, એની પણ ચર્ચા આપણે કરશું. ચાલો, રેડી? ચાલો
चलो दीकरा हवे आपणे चार सवर्गांक धरावता संकीर्ण संयोजनों माटे भौमितिक समघटकतानी वात करीए। मैं ऑलरेडी डेटा लखेलो छे, वन बाय वन एक्जाम्पल तमने ड्रॉ करीने समझावीश। सौ प्रथम बात करिए तो चार सवर्गांक धरावता संकीर्ण संयोजनमां सीस अने ट्रांस समघटकतानी वात करीए ने तो खास करीने आ समघटकता ए केन्द्रीय परमाणुनी आजूबाजू गोठवायेला लिगेंड्सना एरेन्जमेंट उपर गोठवणी उपर आधार छे। दिशाकीय गोठवणी कई रीते छे, एस्पेशियली जो केंद्रीय परमाणुनी कोई एक ज बाजुए समान लिगेंड बे समान लिगेंड गोठवाय तो ए बने सीस, अने जो केंद्रीय परमाणुनी विरुद्ध दिशाए थी समान लिगेंड गोठवाय तो ते बने ट्रांस। जो ऑलरेडी आपणे ऑर्गेनिक कंपाउंड्स नी अंदर सीस ट्रांस समघटकता जोवा मळती थी, ए ज रीते के लिगेंड नी कोई एक ज दिशाए थी समान लिगेंड बे जोड़ाय तो ए सीस, अने विकर्णमां विरुद्ध दिशाए थी समान लिगेंड जोड़ाय तो ट्रांस। पण વાત એવી છે કે આ જે સમઘટકો છે સીસ અને ટ્રાન્સ સમઘટકો તે બંને એકબીજાથી બંધારણની દ્રષ્ટિએ તો જુદા પડે જ, પણ તેના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો પણ જુદા હોય છે, યાદ રાખજો। મતલબ કે જે કોઈ જગ્યાએ સીસ છે કોઈ ઉપયોગીતા છે કોઈનો ગુણધર્મ છે એ ગુણધર્મ ટ્રાન્સમાં જોવા મળતો નથી, મતલબ કે કંઈક અલગ ગુણધર્મ દર્શાવે છે, મતલબ ગુણધર્મની દ્રષ્ટિએ જુદા છે। પણ હવે વાત કરીએ ચાર સવર્ગક ધરાવતા સંકીર્ણ સંયોજન, મેં પહેલા કીધું પાછું કહું છું કે બે પ્રકારના સંકરણ દર્શાવતા હોય છે sp3 અને dsp2, જે પૈકી sp3 સંકરણ ધરાવતા સમચતુષ્ફલકીય રચના ધરાવતા સંકીર્ણ સંયોજનમાં ભૌમિતિક સમઘટકતા જોવા મળતી નથી, એટલે કે આ પ્રકારના બંધારણમાં ભૌમિતિક સમઘટક જોવા મળશે નહીં। પણ ચાર સવર્ગાંક હોય અને dsp2 સંકરણ હોય દીકરાઓ ત્યારે આ પ્રકારની ભૌમિતિક સમઘટકતા જોવા મળશે સીસ અને ટ્રાન્સ। પણ ટેક્સ્ટબુક ની અંદર સ્પેસિફાય કરેલું છે કે તેની અંદર MA2B2 પ્રકારના લિગેન્ડ્સ હોય, MA2B2 પ્રકાર લિગેન્ડ, એટલે જો યાદ રાખજો દીકરાઓ હું ચોખવટ કરું છું, આ M છે એ છે કેન્દ્રીય પરમાણુ, જ્યારે આ A છે એ એકદંતીય લિગેન્ડ છે, જ્યારે આ B છે એ પણ એકદંત લિગેન્ડ છે। મતલબ કે આ એવા પ્રકારનું જો બંધારણ હોય ભૌમિતિક સમઘટકતામાં કે A2B2 પ્રકારનું બંધારણ, એટલે કે બે સમાન લિગેન્ડ અને બીજા બે સમાન લિગેન્ડ, એટલે કે A અને B બે જુદા જુદા પણ બે A પ્રકારના, બે A લિગેન્ડ બે B લિગેન્ડ, A2B2 પ્રકારનું જેનું બંધારણ હોય ને દીકરાઓ એ આ પ્રકારની ભૌમિતિક સમઘટકતા દર્શાવે। આ ઉપરાંત હવે વધારાના પોઈન્ટનું ડિસ્કશન કરું છું કે જે NCERTમાં નથી, NCERTનો પોઈન્ટ પૂરો થયો, પણ આગળ વાત જઈએ। MA2 એટલે બે લિગેન્ડ છે એ સમાન A2, પણ બીજો એક એકદંતીય અને ત્રીજો પણ એકદંતીય C, આવા કુલ ત્રણ લિગેન્ડો જોડાય અને ચાર સવર્ગાંક બનાવે। સાંભળજો, A પ્રકારના બે સમાન લિગેન્ડ, એટલે મેં A2 કીધું કેમ કે બંને એક સરખા, લાઈક 2NH3, રાઈટ? ફોર એક્ઝામ્પલ અહીંયા વાત કરીએ તો બે એમોનિયા ને બે CL થઈ જાય, જ્યારે અહીંયા વાત કરીએ તો બે એમોનિયા પછી માનો કે એક CL છે ને એક H2O છે, ત્રણ અલગ અલગ થઈ ગયા જે પૈકી બે એમોનિયા થયા, એટલે A2BC। જ્યારે એક પ્રકારનું બંધારણ જેમ ABCD, મતલબ કેન્દ્રીય પરમાણુની આજુબાજુ ચારેય અલગ અલગ ABCD ચારેય અલગ અલગ હોય ત્યારે પણ ભૌમિતિક સમઘટકતા જોવા મળશે। અપવાદરૂપ કેસ છે દીકરાઓ, ત્રણ ત્રણ સમઘટક બને, આના કઈ રીતે બને આપણે જોશું, એની પણ ટ્રીક તમને આપી દઈશ જેથી ભૂલ ન પડે। ઓકે, નેક્સ્ટ પોઈન્ટ યાદ રાખજો, આ પણ ટેક્સ્ટબુકમાં નથી, MAB2, AB2 એટલે એક્ચ્યુઅલી AB, જો મેં તમે જોઈ શકો છો અહીંયા મેં કૌંસમાં દર્શાવેલ છે AB ને કૌંસમાં બ્રેકેટ, શા માટે? કેમ કે આ AB છે ને એ દ્વિદંતીય છે, દ્વિદંતી એટલે મેં કેપિટલ લેટરમાં બતાવ્યું છે દ્વિદંતીય, ડાયડેન્ટેડ લિગેન્ડ છે, જેમાં કેન્દ્રીય પરમાણુની ફરતે ભલે દ્વિદંતીય હોય પણ આ એક એવા પ્રકારનો લિગેન્ડ છે કે યાદ રાખજો કે જેમાં ઇલેક્ટ્રોન દાતા પરમાણુ કોઓર્ડિનેશન સાઇટ જેને કહેવાય છે કે જે ઇલેક્ટ્રોનિકનું દાન કરે છે તે પરમાણુ જુદા જુદા છે। મતલબ કે તમે જોઈ શકો છો ગ્લાયસિનેટો એ દ્વિદંતીય લિગેન્ડ છે એક જ, પરંતુ એક નાઇટ્રોજન છે જે ઇલેક્ટ્રોનિકનું દાન કરશે અને એક ઓક્સિજન છે કે જે ઇલેક્ટ્રોનિકનું દાન કરશે, એટલે એક જ પ્રકારનો આ જે લિગેન્ડ છે જેમાં બે જુદા જુદા દાતા પરમાણુ છે, આથી જો આવા પ્રકારના લિગેન્ડ્સ બે જોડાય ને તો પણ ભૌમિતિક સમઘટકતા જોવા મળશે દીકરાઓ, યાદ રાખજો।
टेक्स्ट बुक में नहीं एटले तमारे आमाथी तैयारी करवी पड़शे। रेडी एटले एम ए बी टू टाइप ना आवा द्विदंतीय लिगेंड आवा संकीर्ण संयोजन दर्शावशे। आ उपरांत ए बी एटले एक जुदा जुदा बे दाता परमाणु धरावतो एक द्विदंतीय लिगेंड ए बी पछी एक एक दंतीय सी अने डी टूंकमां अलग अलग आवा कुल त्रण लिगेंड द्वारा जे संकीर्ण संयोजननी रचना थशे તેની અંદર પણ ભૌમિતિક સમઘટકતા જોવા મળશે। ઓકે તો ટોટલ આટલા પ્રકારના બંધારણો હોય ત્યારે ભૌમિતિક સમઘટકતા જોવા મળશે। તો દીકરો આપણે વન બાય વન એક્ઝામ્પલ લેશું, એની પહેલા હું એ વાત પણ કરીશ એવા પણ સંયોજનો છે દીકરાઓ કે જેમાં રચના સમતલીય ચોરસ ભલે હોય પણ ભૌમિતિક સમઘટકતા ન બતાવે। ક્યારે ક્યારે ભૌમિતિક સમઘટકતા કાર્બનિકમાં નહોતું બતાવતું કે જ્યારે કાર્બન પરમાણુ સાથે જોડાયેલા પ્રત્યેક ક્રિયાશીલ સમૂહ અથવા બે સમાન ક્રિયાશીલ સમૂહ હોય, યાદ હોય તો। એ જ રીતે જો હું ચોખવટ કરું છું કે જો એમ એ ફોર, એ ફોર એટલે ચારે ચાર લિગેન્ડ એક સમાન, ચારે ચાર લિગેન્ડ કેવા છે એક સમાન એટલે એમ એ ફોર, એ ફોર લિગેન્ડ છે એ ફોર પ્રકારનું સંકીર્ણ સંયોજન, આ ઉપરાંત હજી એક એમ એ થ્રી ત્રણ સમાન અને એક અસમાન, બરાબર આવા પ્રકારનું સંકીર્ણ સંયોજન, અથવા હજી એક એમ દ્વિદંતીય જોડાયેલ હોય તો એ એ ટ્વાઇસ આવું હોય તો પણ સવર્ગ સોરી આવા પ્રકારના ચાર સવર્ગક ધરાવતા સંકીર્ણ સંયોજન ભૌમિતિક સમઘટકતા દર્શાવતા નથી, યાદ રાખજો। આ પોઈન્ટને ખાસ યાદ રાખજો, કેમ કે તમારા માઇન્ડમાં એ વસ્તુ ક્લિયર હોય કે કોણ બનાવે છે તો એ પણ ક્લિયર હોવું જોઈએ કે કોણ ચાર સવર્ગાંક ધરાવે છે કે જેનો આકાર સમતલ્ય ચોરસ હોવા છતાં પણ ભૌમિતિક સમઘટકતા નહીં બતાવે, એ પણ ક્લિયર રાખવું જોઈએ દીકરાઓ। એટલે આ બાબતને પણ હું ચોખવટપૂર્વક લખી રાખું છું। રેડી તો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ। હવે વન બાય વન એક્ઝામ્પલ્સ લઈએ, ચલો ક્લિયર। તો પહેલું એક્ઝામ્પલ આપણે લેશું એમ એ ટુ બી ટુ પ્રકારનું સંકીર્ણ સંયોજન, એમ એ ટુ બી ટુ, એમ એ ટુ અને બી ટુ પ્રકારના સંકીર્ણ સંયોજનમાં જોવા મળતી રચના એ ટુ અને બી ટુ, એમ એ ટુ બી ટુ પ્રકારના સંકીર્ણ સંયોજનોમાં જોવા મળતી રચના માટે સૌ પ્રથમ આપણે આકાર દોરશું એમ, એની ફરતે ચાર સવર્ગ સહસંયોજક બંધ બનાવીએ સમતલીય ચોરસ રચના માટે, જે પૈકી સીસ ક્યારે બને યાદ રાખો, બે સમાન લિગેન્ડ એક દિશામાં જોડાયેલા હોય તો સીસ, એટલે હું દાખલા તરીકે એક એ અહીંયા લખું છું, તેની બાજુમાં જ એક એ અહીંયા લખું છું, તો સામે બીજો બી બી, તો આ રચના થઈ ગઈ છે સીસ। તમે જોઈ શકો છો સીસ પાસ પાસેનું બંધારણ દર્શાવે છે, એક જ સમાન ક્રિયાશીલ સમૂહ છે એ બાજુ બાજુમાં જોડાયેલ છે તો સીસ, પણ જો એકબીજાથી વિરુદ્ધ દિશાએ જોડાયેલો હોય તો ટ્રાન્સ। તો હવે એને આકારની વાત કરીએ તો એમ ચાર સવર્ગ સહસંયોજક બંધ બનાવીએ જેમાં એ ની સામે બીજો એ અહીંયા ગોઠવાયેલો છે, રાઈટ, પણ બી ની સામે તમે જોઈ શકો છો એકબીજાથી સમાન ક્રિયાશીલ સમૂહ એકબીજાથી વિરુદ્ધ દિશાએ છે, વિકર્ણમાં છે, તો આ પ્રકારનું જે બંધારણ થયું છે એ છે ટ્રાન્સ। રેડી ટ્રાન્સ, ચલો તો આનું એક્ઝામ્પલ તો બને, એક્ઝામ્પલ મેં તમને પહેલા જ કીધું કોઈ પણ સંકીર્ણ સંયોજનનો ઉપયોગ કરવા માટે તમે ગમે એવો એક્ઝામ્પલ બનાવી શકો। ચલો આપણે એક્ઝામ્પલ બનાવીએ, રાઈટ, યાદ રાખજો એક્ઝામ્પલ બનાવવા ટાઈમે તમારે એવું એક્ઝામ્પલ બનાવવાનું રહેશે કે જેમાં આકાર સમતલીય ચોરસ થાય, નહીંતર એક્ઝામ્પલ બનાવવાનો મતલબ નહીં જો તમે ચતુષ્ફલકીય બનાવી નાખશો તો। એટલે આ બાબતને ખાસ યાદ રાખજો, અને સમતલીય ચોરસ બનાવવા માટે ચાર સવર્ગક બનાવવા માટે તમારે ફરજિયાતપણે વાપરવું પડશે પ્રબળ લિગેન્ડ। ચાલો આપણે એક એક્ઝામ્પલ લઈએ, પ્લેટિનમને કેન્દ્રીય પરમાણુ તરીકે ધારી લઈએ, પ્લેટિનમ અને પ્લસ ટુ વિચારીએ, ચાલો ઉદાહરણ લઈએ, ઉદાહરણ તરીકે પ્લેટિનમ પ્લસ ટુ જેમાં બે એમોનિયા નાખી દઈએ પ્રબળ લિગેન્ડ માથાકૂટની, બે એમોનિયા, તમને એમ થાય સર પીટીસીએલ ફોર નાખી દો ને, પીટીસીએલ ફોર કરી નાખો માઇનસ ટુ,
PTCL 4 minus 2 समतलीय चौरस तो छे ज बनाओ समतलीय समघटको याद रखो PTCL 4 આવી રચના થશે MA 4 નહીં બતાવે ભૌમિતિક સમઘટકતા નહીં બતાવે શું કરવાનું નહીં બતાવે એની વાત કરું ચારેય બાજુ એ એ હોય તો અહીંયા એ એ એ એ સી સાઈડ થયું ટ્રાન્સ સાઈડ થયું બધું મતલબ જુદા ન પડે એટલે યાદ રાખો એક્ઝામ્પલ બનાવવા ટાઈમે આ મેથડ ને ફોલો કરો MA 2 એટલે બે સમાન લિગેન્ડ લાઈક NH3 twice ક્લિયર બીજા બે અલગ સમાન લિગેન્ડ લાઈક CL2 આપણે PT પ્લસ 2 વિચારેલું હતું રાઈટ તો PT પ્લસ 2 બે એમોનિયા અને બે CL માઇનસ ઓવરઓલ ન્યુટ્રલ હવે આના બે બંધારણો પણ આપણે વિચારી શકીએ લાઈક PT એમાં ચાર સવર્ગ સહસંયોજક બંધ સમતલીય ચોરસ આકારે ગોઠવીએ પછી એક ઉમેરી NH3 NH3 અને બીજો ઉમેરી દઈએ CL CL આકાર થાય છે સમતલીય ચોરસ અને રચના કઈ થઈ સીસ સીસ અને આ રચનાને કહેવાય સિસ્પ્લેટિન એક્ચ્યુઅલી આ શું છે સિસ્પ્લેટિન અને જે એન્ટી કેન્સર ડ્રગ છે શું છે એનસી એન્ટી કેન્સર ડ્રગ છે દીકરાઓ પણ જો એમ અને ચાર સવર્ગ સહસંયોજક બંધ થી અલગ અલગ બંધારણ દોર્યું એક સીએલ અહીંયા બીજો અહીંયા જ્યારે એક NH3 અહીંયા બીજો અહીંયા રેડી તો આ જે આકાર થયો દીકરાઓ તમે જોઈ શકો છો તેમાં સમાન ક્રિયાશીલ સમૂહ વિરુદ્ધ દિશાએ ગોઠવાયેલ હોવાથી આ થઈ ગયું ટ્રાન્સ તો આ થઈ ગયું સિસ અને ટ્રાન્સ બંધારણ આવા તમે કોઈ પણ એક્ઝામ્પલ બનાવી શકો છો હજી એક એક્ઝામ્પલ વિચારી લઈએ આકાર દોરીશ નહીં ચાર સવર્ગ સહસંયોજક બંધ તમે બનાવી લેજો બીજું એક્ઝામ્પલ આપણે વિચારીએ ધારી લઈએ ક્રોમિયમ ધારી લઈએ ચાલો વિચારો ક્રોમિયમ પ્લસ ટુ વિચારી લઈએ તો હજી એક એક્ઝામ્પલ લઈએ ચાલો સી આર પ્લસ ટુ વિચાર્યું હવે બે એમોનિયા લિગેન્ડ પ્રબળ નાખી દો અને બે નાખી દઈએ એચ ટુ ઓ લિગેન્ડ તો ચાલો એન એચ થ્રી ટ્વાઇસ અને એચ ટુ ઓ ટ્વાઇસ એના ઉપર પ્લસ ટુ હવે આના બે બંધારણ બનાવી શકો સીસ ટ્રાન્સ ચાલો દીકરાઓ બીજું એક્ઝામ્પલ વિચારીએ કે ભાઈ કેન્દ્રીય પરમાણુ આપણે એનઆઈ લઈએ નિકલ પ્લસ ટુ આયન વિચારી લઈએ હવે તેની અંદર પ્રબળ લિગેન્ડ નાખીએ તો ડીએસપી ટુ સંકરણ થશે આપણે પ્રબળ લિગેન્ડ તરીકે આપણે એમોનિયા નાખેલો તો સાયનાઇડ નાખીએ બે સાયનાઇડ નાખીએ અને બે ક્લોરિન નાખીએ એટલે સી એલ ટુ અને સી એન ટ્વાઇસ ઉપર માઇનસ ટુ તો આ પણ એક પ્રકારના એ ટુ બી ટુ પ્રકારના સંકીર્ણ સંયોજનની ચાર સવર્ગક ધરાવતા સંકીર્ણ સંયોજનની રચના થઈ અને તે આ પ્રકારની સીસ અને ટ્રાન્સ સમઘટકતા દર્શાવશે ચાલો રેડી હવે આપણે વધારાના એક્ઝામ્પલ્સ એમ એ ટુ બી સી એમ એ બી સી ડી એમ એ બી ટ્વાઇસ અને એમ એ બી સી ડી પ્રકારના સંકીર્ણ સંયોજન કેવી રીતે સમઘટકોનું નિર્માણ કરે છે તેની ચર્ચા કરીએ ચાલો દીકરા હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ લેશું એમ એ ટુ બી સી પ્રકારના સંકીર્ણ સંયોજનની રચના અને એની ગોઠવણી વિચારીએ તો એમાં પણ સીસ અને ટ્રાન્સ બે પ્રકારની સમઘટકતા જોવા મળશે સૌ પ્રથમ ચાર સવર્ગ સહસંયોજક બંધ સમતલીય રીતે ગોઠવી લઈએ હવે સીસ પ્રકારનું બંધારણ હોય તો બે સમાન ક્રિયાશીલ સમૂહ એક જ દિશાએ એટલે કે એ અને એ તો બે જુદા જુદા ક્રિયાશીલ સમૂહોની વાત કરીએ તો અહીં આવશે ધારો કે બી તો અહીંયા લઈએ સોરી સી ચલો રેડી હવે જો એની ટ્રાન્સ સમઘટકની ગોઠવણી કરીએ તો કેન્દ્રીય પરમાણુ એમ એની ફરતે ચાર સવર્ગ સહસંયોજક બંધની ગોઠવણી કરીએ તો તે પૈકી બે સમાન ક્રિયાશીલ સમૂહને વિરુદ્ધ દિશાએ ગોઠવીએ જ્યારે બે અસમાન ક્રિયાશીલ સમૂહ બાકીની બે પોઝિશન સંભાળે ઓવરઓલ રચના થશે એ ટ્રાન્સ સમઘટક જોવા મળશે આથી આવા પ્રકારની જે રચના છે એક થઈ સીસ બીજી થઈ ટ્રાન્સ અને આકાર જો બનાવીએ તો એ આકાર કંઈક આવો થશે સમતલીય ચોરસ કેમ કે દરેક આકાર ચાર સવર્ગાક માટે સમતલીય ચોરસ જ રચના બનાવશે મુખ્ય કારણ છે કે સમચતુષ્ફલકીય આ પ્રકારની ભૌમિતિક સમઘટકતા દર્શાવતું નથી ચાલો એક્ઝામ્પલ બનાવીએ રેન્ડમ ગમે કોઈ પણ એક્ઝામ્પલ બનાવી શકો એફી પ્લસ ટુ ધારી લઈએ ચાલો એફી પ્લસ થ્રી ધારી લઈએ કોઈ પણ ચાલો એફી પ્લસ થ્રી માઇન્ડમાં બનાવી કોઈ એક એક્ઝામ્પલ ત્યારબાદ એ ટુ યાદ રાખજો પ્રબળ લિગેન્ડ લેવા જરૂરી છે તો હું એન એચ થ્રી ટ્વાઇસ લઈ લઉં બસ પછી
બાકીના બે નિર્બળ લેશો તોય ચાલશે, પ્રબળ લેશો તોય ચાલશે, એઝ યુ વિશ, તમને જે ઠીક પડે એમ. પણ બે અલગ અલગ લિગન્ડ લે, તો એક એક્ઝામ્પલ તરીકે એક લઈએ H2O અને એક લઈએ CN-CN-. તો ઓવરઓલ સંકીર્ણ સંયોજન તમે જોઈ શકો છો A2BC પ્રકારનું સંકીર્ણ સંયોજન બની ગયું. ચલો આને આપણે +3 વિચારેલું હતું, આ ઝીરો ન્યુટ્રલ છે, CN-1 એટલે ઓવરઓલ સંકીર્ણ સંયોજન થશે +2 પ્રકારનું. ચલો આકાર આપણે દોરી લઈએ એકવાર, તો કેન્દ્રીય પરમાણુ M, એની ફરતે 4 સવર્ગ સહસંયોજક બંધની રચના કરીએ. લાઈક અહીંયા આપણે NH3 અને NH3 લખીએ, તો અહીંયા લખશું H2O અને CN, આખાઈ ઉપર ચાર્જ આવશે +2. એઝ ઇટ ઇઝ અહીંયા બીજું એક્ઝામ્પલ લઈએ, તો M. ચલો અહીંયા આપણે NH3 લખીએ, તો વિરોધી દિશામાં NH3 લખશું. જ્યારે અહીંયા એક સપોઝ કે H2O લખીએ છીએ, તો અહીંયા લખીએ CN, આખાઈ ઉપર +2. આ બંધારણ છે સિસ પ્રકારનું છે, આ બંધારણ છે ટ્રાન્સ પ્રકારનું છે. તો આ પ્રકારની જે ભૌમિતિક સમઘટકતા થઈ, આ ભૌમિતિક સમઘટકતા તમે સ્પેશિયલી જોઈ શકો છો, એમ A2BC પ્રકારની રચના હોય ત્યારે આવા બે સમઘટકો બનશે. ક્લિયર? એટલે આમાં બનતા ભૌમિતિક સમઘટકોની સંખ્યા કેટલી થશે? બે. કઈ કઈ? સિસ અને ટ્રાન્સ. એમ A2BC પ્રકારના સંકીર્ણ સંયોજન જે સમતલ્ય ચોરસ રચના ધરાવે છે તેમાં ભૌમિતિક સમઘટકોની સંખ્યા બે થઈ. હવે એક્ઝામ્પલ લઈએ નેક્સ્ટ, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પૂછાય પણ છે ઘણીવાર. એમ ABCD A B C અને D પ્રકારનું સંકીર્ણ સંયોજન. દીકરાઓ જ્યારે એની રચના કરવામાં આવે ને, ત્યારે એક બાબત ખાસ યાદ રાખજો, હું ચાર સંકીર્ણ સંયોજનની ગોઠવણી કરીશ એની પહેલા હું તમને પહેલાથી જ કહી દઈશ કે તેમના ત્રણ પ્રકારના સંકીર્ણ સંયોજન બનશે, ત્રણ પ્રકારના ટૂંકમાં સંઘટકો બનશે. 1, 2 અને 3 એ ચારે ચારની ગોઠવણી જો 1x1 દર્શાવતો એ, ત્યારબાદ બી, ત્યારબાદ સી અને ડી, આ એક પ્રકારની રચના થઈ ABCD. ચલો જ્યારે એક બીજું જે બંધારણ થશે કંઈક આવું થશે એ, તો એના ઓપોઝિટ ડાયરેક્શનમાં બી. ધારો કે અહીંયા આપણે લખીએ છીએ સી અને અહીંયા લખશું ડી, તો આ એક પ્રકારનું બીજું બંધારણ થઈ ગયું. ત્રીજી વાત કરીએ, તો ત્રીજા પોઈન્ટની અંદર હું ધારો કે અહીંયા લખું છું એ, તો આ બાજુ લખીશ બી, અહીંયા લખીશ સી અને આ છેડામાં લખીશ ડી, અને આ પણ ત્રીજું ભૌમિતિક સમઘટકતા દર્શાવતું બંધારણ થશે. આથી આ પ્રકારના કુલ ભૌમિતિક સમઘટકો ની સંખ્યા થશે 3 ટોટલ. દીકરાઓ જોઈ શકો છો ABCD. હવે અહીંયા હું એક વાત કરીશ, એક વિદ્યાર્થી તરીકે જો વિચારીને, તો વિદ્યાર્થીને આ 3 જુદા પડે છે બંધારણ, કદાચ એ સમજાઈ જાય. પણ એક પ્રશ્ન જરૂર બને કે સર જ્યારે હું બનાવવા બેસીશ ને ત્યારે નહીં બને, કેમ કે આમાં એટલી ખબર નહીં પડે કેને કેની સાથે ગોઠવું. તો આની એક સિમ્પલ ટ્રીક આપું, તમે જ્યારે આવા પ્રકારના બંધારણ દોરવા જાઓ છો ને, ત્યારે કઈ બાબતને ધ્યાનમાં રાખશો, હું ટ્રીક લખું છું આની. ચલો સિમ્પલ, પહેલા તો ટ્રીક આપવા માટે પહેલા હું રચના દોરી લઉં. એમ પછી બીજું, ત્રણ બંધારણ બને છે એના ભૌમિતિક સમઘટકો, તો ત્રણ રચના રેડી કરી લઈશ. ચાલો હવે શું કરશું યાદ રાખજો દીકરાઓ, કોઈ પણ એક્ઝામ્પલ પકડીને જોશો, હું તમને એક વસ્તુ ધ્યાનમાં લેવડાવી જોઉં એટલે તમારાથી ત્રણે ત્રણ બંધારણ બની જશે. અહીંયા એ જુઓ અને ત્રણેય બંધારણમાં જોજો, એકવાર આ એની સામે સી છે, એકવાર આ એની સામે બી છે,
અને એકવાર આ એની સામે ડી છે માર્ક કરો ઠીક એટલે એની સામે એકવાર બી આવી જાવો જોઈએ એકવાર સી આવી જાવો જોઈએ એકવાર ડી આવી જાવો જોઈએ એઝ યુ વિશ પણ એની સામે એકવાર બી એકવાર સી એકવાર ડી આવી જાવો જોઈએ ચાલો ગોઠવી નાખીએ આપણે હો આ જ સિક્વન્સમાં બંધારણ બનવું જરૂરી નથી રેન્ડમલી ગમે એ ચાલે પણ ત્રણ જુદા જુદા બંધારણ બની જવા જોઈએ ચાલો તો એ ત્રણ બંધારણની વાત કરીએ તો પહેલા આપણે એક કામ કરીને સરળતા ખાતર ત્રણેય જગ્યા આપણે એ તો અહીંયા જ લખી નાખીએ એટલે માથાકૂટ નહીં આપણે ચલો હવે એની સામે એકવાર બી લખશું તો બી બતાવું છું અહીંયા એની સામે બી ક્લિયર પછી એકવાર એની સામે રાખી દઈશ સી અને એકવાર એની સામે રાખી દઈશ ડી થઈ ગયું હવે ચલો બીજી વાત અહીંયા તો બી આવી ગયું હવે માની લો કે આ પોઈન્ટને આધારે ધ્યાનમાં લઈએ અને હું અહીંયા લખું છું બી ઇન કેસ બી તો એકવાર બી ની સામે શું આવે છે એ તો એકવાર બી ની સામે રાખી દઈએ ડી કેમ કે એ અને સી તો આવી ગયું છે અને એકવાર હું અહીંયા બી લખું તો અહીંયા આવશે સી બી ની સામે સી ચલો જુઓ ત્રણેયમાં વન બાય વન એક્ઝામ્પલ પકડી લો અહીંયા બી જુઓ તો બી ની સામે એકવાર ડી આવી ગયું બી ની સામે એકવાર એ આવી ગયું બી ની સામે એકવાર સી આવી ગયું એટલે એની સામે બી સી ડી એકવાર આવી જવો જોઈએ બી ની સામે એકવાર એ બી અને ડી આવી જવો જોઈએ અને ડી ની સામે એકવાર એ બી સોરી બી ડી ની સામે એકવાર એ બી અને સી આવી જવો જોઈએ રાઈટ તો જુઓ એની સામે એકવાર બી ગોઠવી નાખો સી ગોઠવી નાખો ડી ગોઠવી નાખો હવે બી ને પકડીને ચાલો ને એની સામે ત્રણ ઓપોઝિટ થવા જોઈએ બી ની સામે એકવાર એ તો આવી ગયું હવે અહીંયા બી લખો તો એની સામે હું આવી જવું જોઈએ તો કે એ ને સી તો સાઈડમાં આવી ગયા છે તો ડી આવી જવું જોઈએ હવે અહીંયા બી ની સામે એ ને ડી તો અહીંયા છે તો અહીંયા કોણ આવશે સી હવે ઓટોમેટિકલી સી અને ડી નું એરેન્જમેન્ટ એમ નમ થઈ ગયું જોઈ શકો જો હવે એક વખત અહીંયા સી ડી બાકી છે તો એક કામ કરીએ ને અહીંયા આપણે સી લખી નાખું ઇન કેસ તો અહીંયા આવશે ડી હવે ડી અને સી ની અરેન્જમેન્ટ એમ નમ થઈ જશે દીકરાઓ તમારે ખાલી એને બી જ ગોઠવવાના સી ડી તો ઓટોમેટિક થઈ ગયા જુઓ ચારે ચાર એક્ઝામ્પલ જુઓ એની સામે બી એની સામે સી એની સામે ડી ક્લિયર બીજું બી ની સામે એ બી ની સામે ડી બી ની સામે સી હવે સી ની વાત કરી સી ની સામે ડી સી ની સામે એ સી ની સામે બી આવી ગયું ડી ને પકડો ડી ની સામે સી ડી ની સામે બી ડી ની સામે એ રેડી તો આ ત્રણ સમઘટકોની રચના થઈ ગઈ મજા કરો આ રીતે યાદ રાખો સિમ્પલ એ ની સામે બી સી ડી બી ની સામે એ બી સી રેડી એટલે શોર્ટમાં હું લખી નાખું ટિપ્સમાં એ ની સામે કોણ આવી જવું જોઈએ બી સી અને ડી આવી જવું જોઈએ રાઈટ એઝ ઇટ ઇઝ બી ની સામે કોણ ગોઠવાઈ જવું જોઈએ એકવાર એ આવી જવો જોઈએ એકવાર સી આવી જવો જોઈએ એકવાર ડી આવી જવો જોઈએ પછી ઓટોમેટિકલી સી અને ડી નું એરેન્જમેન્ટ થઈ જશે દીકરાઓ ઓટોમેટિક બરાબર છતાં પણ હું લખું છું સી હોય તો સી ની સામે એકવાર એ આવી જવો જોઈએ એકવાર બી આવી જવો જોઈએ એકવાર ડી આવી જવો જોઈએ એઝ ઇટ ઇઝ ડી ની સામે એકવાર એ આવી જવો જોઈએ સોરી એકવાર બી આવી જવો જોઈએ અને એકવાર સી આવી જવો જોઈએ આ રીતને તમે જો પકડીને ચાલો ને તો તમારા ત્રણ ગોઠવણી આરામથી થઈ જશે જો તમારે થિયરીમાં લખવાની થાય તો અધરવાઇઝ એમસીક્યુ જો ટિક કરવાના હોય તો ક્યાં ટેન્શન છે ત્રણ કેટલા સમઘટકો થાય એમ એ બી સી ડી પ્રકારના તો ત્રણ પણ જો નીચે આપેલા પૈકી પસંદ કરો સમઘટકો પૈકી કઈ જોડ મળે તો આ બાબતોને ધ્યાનમાં લઈ અને એમસીક્યુ સોલ્વ કરો ને ઓપ્શનમાં ચાર ઓપ્શન આપ્યા હોય અને ત્રણ અલગ અલગ સમઘટકો બતાવ્યા હોય તો તમારે એ યાદ રાખવાનું ત્રણ સમઘટકો એકબીજાને લગભગ એક બે સમઘટકો સરખા લાગે તો તમારે શું કરવાનું એ પોઈન્ટને પકડીને ચાલવાનું એની સામે બી સી ડી એકવાર આવી જવું જોઈએ બી ની સામે એ બી એ બી અને સોરી એ સી અને ડી આવી જવું સી ની સામે એ બી ડી આવી જવું જોઈએ ડી ની સામે એ બી સી આવી જવું જોઈએ ક્લિયર ઓકે ડન ચલો એક્ઝામ્પલ પણ વિચારવું જોઈએ આપણે તો એક એક્ઝામ્પલ બનાવીએ કેન્દ્રીય પરમાણુ તરીકે આપણે લઈએ નિકલ નિકલ એક લઈએ NH3 એક લિગેન્ડ પ્રબળ તો બને બાકી તમે ગમે નાખો ચાલે પ્રબળ લિગેન્ડ લઈ લેશો તો પણ વાંધો નહીં આપણે Ni+2 વિચારીએ છીએ તો Ni+2 તો એક લઈ લઈએ Cl ચલો
CL NI एक ले लिए CL एक ले लिए H2O અને એક લઈ લઈએ એની વન તમને અચ્છા સાયનાઇડ લઈએ ચલો એટલે ઓવરઓલ ન્યુટ્રલ થઈ જશે તો આ એક સંકીર્ણ સંયોજન થયું A B C D ટાઈપનું આવા તમે કેટલાય પણ એક્ઝામ્પલ બનાવી શકો છો ચલો તો આપણે જોઈ ગયા અત્યારે MA2BC અને MABCD ટાઈપના સંકીર્ણ સંયોજન હવે આપણે જોઈએ MAB twice અને ત્યાર પછી છ સવર્ગાંક ઉપર આગળ વધશું હવે જે દીકરાઓ પોઈન્ટનો આપણે ડિસ્કશન કરવા જઈ રહ્યા છીએ અને એ છે MAB twice પ્રકારના ચાર સવર્ગાંક ધરાવતા સમતલીય ચોરસ સંકીર્ણ સંયોજન અને તેમાં બે પ્રકારના ભૌમિતિક સંઘટકો જોવા મળશે સિસ અને ટ્રાન્સ પણ મેં સ્પેસિફાઈ કરેલું હતું કે આ AB twice છે એ દ્વિદંતીય લિગેન્ડ છે અને આ દ્વિદંતીય લિગેન્ડમાં બે ઇલેક્ટ્રોન દાતા ઘટકો જુદા જુદા છે પરંતુ ચોખવટ કરીએ છીએ કે બંને ઇલેક્ટ્રોન દાતા ઘટક જુદા જુદા છે ચાલો એક્ઝામ્પલ આપું તમને તો એવા પ્રકારનું લિગેન્ડનું એક એક્ઝામ્પલ લખીએ તો એ થશે NH2 કે જેમાં નાઇટ્રોજન એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે ત્યારબાદ CH2 C ડબલ બોન O O માઇનસ આ પણ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે તેમ કે E ઓક્સિજન પાસે ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મો હાજર છે જ્યારે નાઇટ્રોજન પાસે એક ઇલેક્ટ્રોન યુગ્મ હાજર છે આથી આ લિગેન્ડનું નામ છે ગ્લાયસિનેટો ગ્લાયસિન ઉપરથી ગ્લાયસિનેટો લિગેન્ડ છે જેનું બંધારણ દોરીએ ને દીકરાઓ તો એક કેન્દ્રીય પરમાણુ સામે ચાર સવર્ગ સહસંયોજક બંધ સમતલી રચનાથી બનાવું જે પૈકી NH2 લિગેન્ડ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે ત્યારબાદ CH2 C ડબલ બોન O O અને આ ઓક્સિજન છે એ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન આ રીતે કરશે ચલો O માઇનસ ક્લિયર એટલે આ માઇનસ વન રહેશે M પ્લસ ટુ વિચારીએ ધારો કે M પ્લસ ટુ છે એવું માની લઈએ તો આ માઇનસ વન અહીંયા થઈ ગયું એઝ ઇટ ઇઝ બીજો એક NH2 જો આ દિશાએથી જ જોડાય છે ગ્લાયસિનેટો CH2 C ડબલ બોન O O માઇનસ એ આ જગ્યાએથી સવર્ગ સહસંયોજક બંધ બનાવે છે તમે જોઈ શકો છો બંને દાતા ઘટકો છે એ એક જ દિશાએથી જોડાયેલા છે જે દિશાએથી NH2 છે એ જ દિશાએથી બીજા ગ્લાયસિનેટો લિગેન્ડનો જ NH2 છે જે દિશાએથી ઓક્સિજન માઇનસ છે આ બાજુથી કાર્બોક્સિલેટ આયન ઓક્સિજન માઇનસ આવે છે પરિણામે આ જે પ્રકારનું બંધારણ રચાયેલું છે જેને કહેવાય સિસ બંધારણ કયું સિસ ઇનકેસ આપણે કેન્દ્રીય પરમાણુ તરીકે માનો કે હું ધારી લઉં છું ક્રોમિયમ તો ક્રોમિયમ પ્લસ ટુ તો એઝ ઇટ ઇઝ આવું જ એક બીજું બંધારણ થશે ક્રોમિયમ પ્લસ ટુ માટે અને એ થશે જો એક NH2 અહીંયાથી જોડાયેલ છે ઇનકેસ કયું જોડે છે NH2 આપણે NH2 લખીએ CH2 C ડબલ બોન O ઓક્સિજન માઇનસ એક સવર્ગ સહસંયોજક બંધ અહીંયા તો સેમ એઝ ઇટ ઇઝ રચના પણ થોડીક વિરોધી NH2 ની સામે બીજાનો બીજા ગ્લાયસિનેટો લિગેન્ડનો ઓક્સિજન આવશે અહીંયા પ્લસ ટુ વિચારીએ રેડી ત્યારબાદ સી ડબલ બોન ઓ CH2 NH2 અને આ સવર્ગ સહસંયોજક બંધની રચના થઈ તો અહીંયા તમે જોઈ શકો છો આ ઓક્સિજન જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે જ્યારે અહીંથી નાઇટ્રોજન ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે ઓપોઝિટ ડાયરેક્શનમાં તમે જોઈ શકો છો અહીંયા નાઇટ્રોજન અલગ છે અહીંયા ઓક્સિજન આવી ગયો વિરોધી દિશાએ ગોઠવાયેલું છે યુ કેન સી હિયર વિરોધી દિશાએ ગોઠવણી પામેલ છે જુઓ અહીંયા NH2 અહીંયા NH2 જ્યારે અહીંયા સી ડબલ ઓ સી ડબલ ઓ તો અહીંયા તમે એક્ઝામ્પલ જોશો એક જ ડાયરેક્શનમાંથી સી ડબલ ઓ આવે છે એક જ ડાયરેક્શનમાંથી NH2 લિગેન્ડનું ડોનેશન કરે છે એટલે આ છે સિસ તો જ્યારે આ બંધારણ થાય છે ને દીકરાઓ એ થશે ટ્રાન્સ રેડી તો
આ પ્રકારનું જે સંકીર્ણ સંયોજન છે સંકીર્ણ સંયોજનની રચના આપણે આવું કરી શકાય C R G L Y twice C R plus 2 છે અને આને આપણે minus 2 ગણીએ તો ન્યુટ્રલ થશે આ સંકીર્ણ સંયોજનનું નામ થશે ડાયગ્લાયસીનેટોક્રોમિયમ 2 ડાયગ્લાયસીનેટોક્રોમિયમ ભૌમિતિક સમઘટકતા વિશે આપણે અભ્યાસ કરશું ચાલો દીકરાઓ હવે આપણે ચર્ચા કરવી છે છ સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનોમાં જોવા મળતી ભૌમિતિક સમઘટકતા દીકરાઓ છ સવર્ગાંક ધરાવતા સંકીર્ણ સંયોજનમાં કોઈ પણ સંકરણ હોય ભલે sp3d2 હોય ભલે d2sp3 હોય ભલે નિર્બળ લિગેન્ડ હોય ભલે પ્રબળ લિગેન્ડ હોય કોઈ પણ સંકીર્ણ સંયોજન કે જેનો સવર્ગાંક છ છે તેવા પ્રકારના સંકીર્ણ સંયોજન આ પ્રકારની ભૌમિતિક સમઘટકતા બતાવી શકે મતલબ કે sp3d2 કે d2sp3 સંકરણ હોય તો પણ આ પ્રકારની સમઘટકતા દર્શાવશે યાદ રાખજો બરાબર પરંતુ એના પણ બંધારણમાં એક સ્પેસિફિકેશન છે કે જો સીસ અને ટ્રાન્સ પ્રકારની ભૌમિતિક સમઘટકતાની વાત કરવામાં આવે ને તો કેન્દ્રીય પરમાણુની ફરતે A4B2 પ્રકારનું કોન્ફિગરેશન હોવું જોઈએ એટલે કે A4B2 એટલે ચાર એકદંતીય લિગેન્ડોની જ બધી વાત કરીએ તો ચાર એકદંતીય સમાન હોવા જોઈએ જ્યારે બીજા બે B2 કે જે જુદા જુદા હોવા જોઈએ રેડી તો આ વાત આવે છે એ છે એક દંતીય A4 જ્યારે બીજા એક દંતીય 2 એવા A4B2 પ્રકારના સંકીર્ણ સંયોજનની રચના હોવી જોઈએ અથવા A4B અને C આ બે જુદા જુદા લિગેન્ડ હોય તો પણ સીસ અને ટ્રાન્સ સમઘટકતા દર્શાવશે જ્યારે બીજો પ્રકાર છે ફેસિયલ અને મેરીડિયોનલ ફેસિયલ એટલે એક લિગેન્ડની ગોઠવણી એવી રીતે થાય છે કે ત્રિપરિમાણીય તમે જોશો ને તો સામ સામે લિગેન્ડ્સના ફેસ એરેન્જ થશે જે આપણે એનું ડાયાગ્રામ જોશું ત્યારે ખ્યાલ આવશે તો એમ A3B3 એટલે એક દંતીય 3 એક સમાન લિગેન્ડ અને બીજા એક દંતીય 3 બીજા સમાન લિગેન્ડ ઓવરઓલ A3B3 પ્રકારના સંકીર્ણ સંયોજનની રચના હોય તો ફેસિયલ સંકીર્ણ સંયોજન અને મેરીડિયોનલ સમઘટકતા સંકીર્ણ સંયોજનની રચના થઈ શકે ચલો આપણે એક્ઝામ્પલ લઈએ ત્યારબાદ આપણે એના ઉદાહરણો લેશું સૌથી પહેલા આપણે વાત કરીએ સીસ અને ટ્રાન્સ સમઘટક તો MA4B2 પ્રકારના સંકીર્ણ સંયોજનની રચના થઈ હોય યાદ રાખજો છ સવર્ગાંક છે એટલે અષ્ટફલકીય રચના અને સમઘટકોની સંખ્યા થશે 2 એક સીસ અને બીજું ટ્રાન્સ કઈ રીતે એની ચર્ચા કરીએ એની પહેલા છ સવર્ગ સહસંયોજક બંધને આપણે અષ્ટફલકીય રીતે ગોઠવણી કરી નાખીએ રેડી બીજું એક સીસ અને બીજું ટ્રાન્સ હેલો ક્લિયર યાદ રાખજો સીસ રચના કરવા માટે મેં પહેલા જ કીધું હતું કે બે સમાન ક્રિયાશીલ સમૂહ બાજુ બાજુમાં હોવા જોઈએ પરંતુ સરામાં તો ચાર સમાન ક્રિયાશીલ સમૂહ છે બટ ઇટ્સ ઓકે તમારે બે સમાન ક્રિયાશીલ સમૂહ બાજુ બાજુમાં હોવા જોઈએ તો યાદ રાખજો એની ગોઠવણી માટે તમારે અહીંયા લખવાનું થશે A જ્યારે અહીંયા લખવાનું થશે B અને B ક્લિયર A B હવે બાકીના આ જે રચના તમે જોશો તો એ રચના ઉપરથી ખ્યાલ આવશે કે ચાર ને આધારે જુઓ ને તો સીસ પ્રકારની ગોઠવણી થાય છે બાકીના બે અહીંયા ગોઠવી દેવાના છે અષ્ટફલકીય આકારે આ બંધારણ થશે સીસ જ્યારે અહીંયા વાત કરો તો યાદ રાખજો તમારે શું કરવું છે ટ્રાન્સ સમઘટક એટલે બે સમાન છે એકબીજાથી વિરુદ્ધ દિશાએ ગોઠવાયેલા હોવા જોઈએ બે સમાન ક્રિયાશીલ સમૂહ તો ચાર ને આપણે B2 ને ધ્યાનમાં લઈને જ એ ગોઠવણી કરશું આમાં પણ તમે જો B2 ને ધ્યાનમાં લ્યો ઓછા લિગેન્ડ છે એને ધ્યાનમાં લઈએ B2 બાજુ બાજુમાં છે બે સમાન બાજુ બાજુમાં છે બાકીને વધેલી જગ્યામાં એ ગોઠવી દો સીસ અહીંયા B2 ઉપર ફોકસ કરો વિરુદ્ધ દિશાએ હોવા જોઈએ લાઈક એક B ને અહીંયા ગોઠવું છું અને બીજો B અહીંયા ગોઠવું છું બાકીની ચાર જગ્યા છે અહીંયા A ગોઠવી દે તો એક રીતે જોતા લાગશે કે વિરુદ્ધ દિશામાં ગોઠવાયેલા છે ખરા
પરંતુ અહીંયા બી બી પણ વિરુદ્ધ દિશાએ છે એટલે એક પ્રકારનું ટ્રાન્સ બંધારણ થાય છે. આની રચના જોઈએ તો કંઈક આવી થશે ટ્રાન્સ. ચલો એક્ઝેક્ટ અષ્ટફલકીય આકાર બનાવીને દીકરાઓ તો એ આકાર કંઈક આવો થઈ જશે. કઈ બાબત ઉપર ફોકસ કરશું આપણે ખાસ યાદ રાખજો, હું પાછું નોટ ડાઉન કરી દઉં છું. બી બી બાજુ બાજુમાં હોવું જોઈએ વિરુદ્ધી બી બી. રેડી ટ્રાન્સ. બસ અહીંયા એકમાં આકાર દોરું છું, બીજામાં આકાર દોરતો નથી, ગીચડા જેવું લાગે પણ અષ્ટફલકીય રચના છે. ક્લિયર? ચલો દીકરાઓ એવું જરૂરી નથી હો કે આ જ પ્રકારે અષ્ટફલકીય રચના આવે, આવું પણ બની શકે. ચલો બીજું એક એક્ઝામ્પલ આપું, તમને ખ્યાલ રહે એમસીક્યુમાં થોડોક ટ્વિસ્ટ કરે. સમતલને તમે આમ લીધું, એવું પણ બની શકે એમ છે. હું તમને એવા ડાયાગ્રામ દોરીને દઉં અને ત્યારે તમને પૂછે કે કયા પ્રકારની સમઘટકતા છે એ આપેલ આકૃતિને આધારે વર્ણવો, તો કંઈક આવું ઉદાહરણ આપે દીકરાઓ અને તમને આવું આપેલું હોય ઇનકેસ એક્ઝામ્પલ આધારે સમજીએ એટલે વધારે એક્ઝામ્પલ લેવાય છે અને આકૃતિ પણ બની શકે, સમજી પણ શકાય. ચાલો કેન્દ્રીય પરમાણુ તરીકે આપણે લઈએ એફઈ, તેની પર તે ચાર નાખી દઈએ NH3 અને એફઈ તરીકે આપણે લઈએ પ્લસ ટુ, તો ચાર એમોનિયા લિગેન્ડ અને બે લ નાખી દઈએ CL2 બે ક્લોરાઇડ. એફઈ પ્લસ થ્રી વિચારીએ, ચાલો ને પ્લસ થ્રી, તો પ્લસ થ્રી આ ચાર ન્યુટ્રલ બે CL માઇનસ ટુ ઓવરઓલ થશે પ્લસ વન. તો હવે આ સંકીર્ણ સંયોજનની રચના કરવા માટે તમને એક આકૃતિ આપેલી છે, કેવી છે જોશો. તમને એવું કીધું છે આ NH3 છે, અહીંયા NH3 છે, અહીંયા NH3 છે, અહીંયા NH3 છે, બીજું અહીંયા CL છે, અહીંયા CL છે, એઝ ઇટ ઇઝ તમને આવું પણ આપેલું હોય કદાચ. NH3 છે, અહીંયા NH3 આપેલો છે, અહીંયા NH3 આપેલો છે, અહીંયા NH3 આપેલો છે, જ્યારે અહીંયા CL CL આપેલો છે. અને હવે તમને પૂછે કે આપેલા આ બંને બંધારણો છે કેવા પ્રકારના છે, ત્યારે તમારા માઇન્ડમાં એક વસ્તુ ક્લિયર હોવી જોઈએ. મેં તમને પહેલા જ કીધું બે સમાન ક્રિયાશીલ સમૂહ બાજુ બાજુમાં હોવા જોઈએ છ સવર્ગાંકમાં, અને એ બે કયા પકડશો તમે કે જેની સંખ્યા ઓછી છે. F4 B2 માં B2 ને પકડીને ચાલો, ભૂલ નહીં પડે B2 પકડીને ચાલો. તો આમાં ગોતો B2 કોણ છે ફટાફટ, બે ક્લોરિન છે, બે ક્લોરિન પકડીને ચાલો, બે ક્લોરિન બાજુ બાજુમાં હોવા જોઈએ તો સીસ અને ઓપોઝિટ હોય તો ટ્રાન્સ ગોતો. ઘણાય છે ને એની રચના આવું વિચારે, જોજો એ કે સર આમાં તો કે વિરોધી છે, એવું વિચારે વિરોધી છે, જ્યારે આમાં છે બાજુ બાજુમાં તો નથી, આને સમતલ વિચારે તો બાજુ બાજુમાં નથી એવું વિચારે છે. પણ ત્યારે તમારે આ સમતલ લેવું એવું જરૂરી નથી દીકરાઓ, એના માટે સમતલ પકડવું ઇમ્પોર્ટન્ટ છે. યાદ રાખો, તમને એક બીજું સમતલ હું તમને બતાવી દઉં, એ પણ તમારા આકૃતિ જોશો એટલે ખ્યાલ પડશે. જુઓ આ પોઈન્ટ ઉપર ફોકસ કરો, જો છે CL ઓપોઝિટ, જ્યારે અહીંયા હવે જોવો તો એવું જરૂરી થોડી છે કે તમને કોઈ સીધું જ આપી દે, કોઈ માથા ફરેલ શિક્ષક આવી ગયો છે તમારા હાથમાં અને તમને એવું પેપર બુક એમાં આવો એક એક્ઝામ્પલ સેટ કરીને આપ્યો હોય. દીકરાઓ સમતલ દોરીને દઉં છું પણ સમતલ દોરેલું ન આપે, મેં પહેલાં એક્ઝામ્પલ આપ્યું તો એવી રીતે આપે. તો આ જુઓ આ કંઈક આકાર આવો થાય છે, આને ફેરવી નાખો અને આમ કરી નાખો છે ક્રોસમાં, તો આવો આકાર થઈ ગયો. રેડી? તો આ જમે જુઓ આ કયો આકાર થયો, સીસ, જ્યારે આ છે ટ્રાન્સ બંધારણ. તો આવું તમે કોઈ પણ એક્ઝામ્પલ બનાવી શકો. ચાલો આપણે હવે એક નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ અને એ છે કોબાલ્ટ. સપોઝ કોબાલ્ટ, એની ફરતે નાખી દઈએ છીએ H2O6 CO+2 વિચારી લઈએ અને બે નાખી દઈએ NH CO ને +2 વિચારેલો છે, ન્યુટ્રલ ન્યુટ્રલ અહીંયા આવશે +2. આપણે જ્યાં સંકીર્ણ સંયોજનની રચના કરેલી હતી એના ઉપર +1 ચાર્જ હતો, એઝ ઇટ ઇઝ આનું જે આકાર બનશે ફર કેટલો છે, જે એમોનિયા છે એ H2 મૂકી દો, બે એમોનિયા CL ની જગ્યાએ મૂકી દો, એઝ ઇટ ઇઝ તમે આકાર બનાવી શકો. આવા તમે ગમે એટલા એક્ઝામ્પલ્સ બનાવી શકો તમારી રીતે. યાદ રાખજો ફોલો કઈ મેટરને કરવાની છે, A4B2. ક્લિયર? એઝ ઇટ ઇઝ તમે બીજા એક્ઝામ્પલ બનાવી શકો A4BC પ્રકારે. તો હવે એના એક્ઝામ્પલ લઈએ અને ત્યારબાદ ફેશિયલ ને મેરીડિયોનલની ચર્ચા કરીએ.
दीकरा आ एक्जाम्पल अंदर तमने वात करीश एम ए फोर बी सी प्रकार अष्टफलकीय संकीर्ण संयोजन आमा पण बे प्रकार बंधारण जोवा मळशे सीस अने ट्रांस जेमा ए फोर ने एज इट इज राखो अने बी टू ने बदले बी सी ने कंसिडर करी बी सी उपर फोकस करो। आ आकृति में दोरीने ऑलरेडी राखेलू छे अहींया बी नी जग्याए सी आवी जाय ए ए एक समतल में बे समतल नी बहार अने बी सी एक डायरेक्शन में आवे तो सीस बी सी ओपोजिट डायरेक्शन में आवे ए चारे चार एक ज समतल में आवी गया तो ट्रांस। एक्जाम्पल बनावीए एफी ने प्लस थ्री विचारीए एन एच फोर फोर टाइम ए फोर एक लईए सी एल एक लईए एच टू ओ तो एक सी एल छे एक एच टू ओ आ रीते दर्शावेलू छे ओपोजिट डायरेक्शन में आवे छे तो ट्रांस। अने चारे एमोनिया पैकी बे एक बाजू समतल में बे विरोध दिशाए अने बे जुदा जुदा एटले के बी टू नी जेम बी सी एक ज दिशाए छे तो सीस। तो आ प्रकारनी भौमितिक समघटकता थई गई स्पेशली ए फोर बी सी माटे सीस अने ट्रांस समघटकता। चलो रेडी हवे दीकराओ आपणो जे नेक्स्ट पॉइंट छे ए छे छ सवर्गाक धरावता संकीर्ण संयोजन माटे फेशियल अने मेरिडियोनल। परंतु आजना लेक्चरनी अंदर आपणे अहींया सुधी राखीए अने आवती कालना लेक्चरनी अंदर फेशियल अने मेरिडियोनल संकीर्ण संयोजनोनी चर्चा करशीए। आ उपरांत संकीर्ण संयोजनो माटे स्पेशली क्यारे प्रकाशीय समघटकता जोवा मळशे एनी पण आवता लेक्चरमां चर्चा करशुं। चलो क्लियर। तो आजना टॉपिकनी अंदर कोई पण जातनो डाउट होय तमे कॉल मने करी अथवा मेसेज करीने डाउट्स पूछी शको छो। चलो दीकराओ तो आजनी तारीखमां आपणे कयुं जोई गया भौमितिक समघटकता स्पेशली चार सवर्गाक धरावता संकीर्ण संयोजनो माटे अने छ सवर्गाक धरावता संकीर्ण संयोजन माटे सीस अने ट्रांस समघटकतानो डिस्कशन करी गया। दीकरो आमनी अंदर एवा पण एक्ઝામ્પલ્સ જોઈ ગયા છીએ કે જે જેડબલી નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે એની પણ આપણે ચર્ચા કરી ગયા જે ટેક્સ્ટ બુકમાં નથી। ક્લિયર। ચલો આજનો લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ દીકરાઓ। ગુડ બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ। આપનો દિવસ શુભ રહે।